नमस्कार मित्रों, सुप्रभात। आज आप महाराजा सयाजीराव गायकवाड़ त्रीजाना जीवन विषे के बात करने भेगा थे। तो आप जाणो छो मुजब वडोदरा राज्यना प्रगतिशील अने लोकप्रिय राजवी महाराजा सयाजीराव गायकवाड़ ने आखी दुनिया आजनी तारीख में एमना लोकप्रिय कार्यों थी याद करे छे। आ महामानव आजनी तारीख में पण एक एवी सारी छाप छोड़ी गयो छे कि जेने लोको याद करे छे। तो सौ प्रथम एमना जीवन जर्मन विषे बात करिए तो तेमनुं मूल नाम गोपालराव हतुं, परंतु 1875 ना रोज तेमनो वडोदरा राजवी तरीके राज्याभिषेक थयो एटले तेओ सयाजीराव त्रीजा गायकवाड़ तरीके ओळखाया। तेमनो जन्म महाराष्ट्रना कलवाणा गाममां काशीराव तथा उमाबाईना पुत्र तरीके थयो हतो। वडोदराना महाराणी जमनाबाईए तेमने कोई वारसदार न होवाथी एक दत्तक पुत्र तरीके लीधा हता। एमनी शरूआतनी प्रारंभिक कारकिर्दीनी मित्रों वात करिए तो वडोदराना महाराजा खंडेराव 1870 तेमनुं मृत्यु थाय छे। ए समय तेमना पत्नी जमनाबाई थी जन्मेली एकमात्र पुत्री ताराबाई होय छे, एटले के एमने वारसमां पुत्र होतो नथी। तेथी खंडेरावना मृत्यु बाद तेमना भाई मल्हायराव तेनुं कासल काढी तांत्रिक विधिना माध्यमथी राजा बनवा माटेना प्रयत्नो करे छे। आ समयगाळा दरमियान अंग्रेजोनी अगमचेती वापरी अने ताराबाई वर्षासन बांधी वेळासर तेमने पुनःविदाय करवामां आवे छे। त्यारबाद क्रमश आगळ वात करिए तो 1873 वडोदरा छोड़ी आ त्यांथी चाल्या जाय छे अने अंग्रेज सरकारे मल्हाररावने पटभष्ट करी एप्रिल 1875 मद्रास अधपार करवामां आवे छे। आवा संजोगोमां गादी वारसनो प्रश्न मित्रों उभो थाय छे। हवे गादी वारस तरीके कोने मूकवो एवुं नक्की थता તે સમય દરમિયાન જેને યોગ્ય શિક્ષણ અને તાલીમ મળે એના માધ્યમથી વડોદરાનો વિકાસ થાય એટલા માટે એક સારા રાજવીની શોધખોળ શરૂ થાય છે। આ સમયે ગોપાલરાવ નામનો બાળક નાસિક જિલ્લામાં આવેલા કળવાણ ગામમાં ખેડૂત કુટુંબમાં ઉછરી રહ્યો હોય છે। તેના પિતા કાશીરાવ જત ખેતી કરતા હતા। તેની આસપાસ કણબી ઉપરાંત મહાર જેવા અસ્પૃશ્ય ખેડૂતો પણ ખેતી કરતા હતા અને આ તમામ ખેડૂતો જ્યોતિરાવ ફુલેની બ્રાહ્મણ વિરોધી સમાનતાની ચળવળથી પ્રભાવિત થયા હતા। પણ રાજાની પસંદગી માટે અંગ્રેજો ગોપાલરાવ અને તેમના બે ભાઈઓને વડોદરા બોલાવી રહ્યા છે। એવી જ્યારે હકીકતોની ગંધ આવી ત્યારે તેમણે ચોમેર એવી અફવાઓ ફેલાવેલી કે ત્રણ બાળકો મરાઠા નહીં પણ મહાર અને ચમાર ગણાતા છે। આવા સંજોગોમાં અંગ્રેજોની હાજરીમાં જમનાબાઈએ ત્રણ બાળકોમાંથી ગોપાલરાવને પસંદ કરી 1875 અંદર સયાજીરાવ તરીકે ગાદીએ બેસાડ્યા। ત્યારબાદ વર્ષના બાળકના મનમાં કારી ઘા લાગ્યો। તખનશીલ થયા પછી પણ હરીફોએ તેનો પીછો કરીને તેને અસ્પૃશ્ય તરીકે જાહેર કર્યો। આવી મહા મુસીબતની અંદર પણ ગોપાલરાવ ત્યાં સ્થિર થાય છે અને વડોદરાના એક શ્રેષ્ઠ રાજવી તરીકે ઉત્તમ ઉદાહરણ કરી અને વડોદરાના રાજ્યને સારું શિક્ષણ અને સારી સેવા બજાવવા માટે મિત્રો સક્ષમ થાય છે। હવે આ નાનું બાળક રાજા તરીકે સ્થિર થયા પછી એના મનમાં પણ વિચારો આવે છે। રાજ્ય તરફથી એને અંગ્રેજી શિક્ષણ વિવિધ તાલીમ આપવામાં આવે છે। નાની ઉંમરમાં એને સારું એવું શિક્ષણ આપી 18 વર્ષની ઉંમરે મહારાજા સયાજીરાવ અંગ્રેજી અને કેળવણીના નિષ્ણાત બને છે। ત્યારબાદ 12 વર્ષની નાની વયે વડોદરાની ગાદી ઉપર રાજ્યારોહણ થતાં આ વ્યક્તિ એક ખેડૂત હોય છે। ખેડૂતમાંથી એને કૃષિકાર બનવા માટે એની જે આજુબાજુ એના જે વ્યક્તિઓ હોય છે, જે રાણી હોય છે, એને સારું શિક્ષણ અને અંગ્રેજી શિક્ષણ સાથે સાથે વહીવટની કુશળતા માટે એને યોગ્ય તાલીમ આપી વિદેશની અંદરથી વિવિધ પુસ્તકો મંગાવી આ બાળકને સારું શિક્ષણ આપી 18 વર્ષની ઉંમરમાં એક કેળવણીકાર તરીકે એક શ્રેષ્ઠ રાજવી તરીકે મિત્રો તૈયાર કરવામાં આવે છે। હવે આ વ્યક્તિ રાજવી તરીકે તૈયાર થતાં સમાજની અંદર જે પ્રદાન આપ્યું છે એની વાત કરીએ તો 12 વર્ષની નાની વયે વડોદરાની ગાદી પર રાજ્યારોહણ થયું ત્યાં સુધી તો તેઓ
केवल निरीक्षर कृषिकार किशोर हता, पण गणतरीना वर्षोमां अनेक विद्याशाखाओमां पारंगत थई लोकचिंतन वात्सल्य राजवी बनी। तेमणे हिंदुस्तानमां सौ प्रथम वडोदरा राज्यमां मफत अने फरजियात प्राथमिक शिक्षण दाखल कर्युं। पोताना राज्यमां गामे गाम पुस्तकालयो स्थाप्या, स्थानिक स्वराज्यनी संस्थाओ रची, अस्पृश्यता निवारण माटे गौरवयुक्त व्यवस्था करी। ए समयमां क्रांतिकारिक एवा समाज सुधारणाना अनेक उमदा कार्यो करी। तेमणे संस्कृति, साहित्य तथा कला हुनरना विकास माटेना अलग प्रयत्नों करी समाजने पगभर थवा माटेना मित्रों एमने प्रयत्नों कर्या हता। एमनी आ प्रजावात्सल्य कामगीरीने आजनी तारीखमां पण मित्रों आपणे याद करीए छीए। तो आवा महामानवे एक नाना खेडूतमांथी एक संगीतकार होय, एक समाज सुधारक होय, शिक्षण माटेनी व्यवस्था होय एवा उमदा कार्यो कर्या छे, जेना कारणे आजनी तारीखमां पण प्रजाना हृदयमां एमनुं स्थान कायम छे। महाराजा सयाजीराव शुरुआतना समय में जयरे पश्चिम शिक्षण और विचारसरणी जा प्रयत्नों थे, एमने विविध ब्राह्मणों द्वारा लोकल शिक्षण, धर्मनु शिक्षण, नीतिशास्त्रनु शिक्षण आप साथ आ समयगाड़ा दरमियान इतिहास, भूगोल, पॉलिटिकल, इकोनॉमी, गणित और अंग्रेजी एमने शीखवाड़े। आ उपरांत तेमणे संस्कृत, मराठी अने गुजराती शीखवा बीजा पण खास प्रबंधों करी, साथे साथे घोड़ेसवारी अने मर्दानगी जेवी विविध रमतो, जूडो आ वस्तुमां पण भार मूकी एमने तमाम प्रकारनुं शिक्षण मेळवी पोताना विस्तारना दरेक लोकोने एमनुं आरोग्य सारूं रहे, हेल्थ सारूं रहे एटला माटे शिक्षण अने स्वास्थ्य बंने वस्तु पर मित्रों बहु भार मूकी समाजनी सारी एवी सेवा करी छे। તેમના સમય દરમિયાન વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની પણ સ્થાપના થયેલી। તેના પ્રથમ વાઇસ ચાન્સેલર તરીકે હંસાબેન મહેતા નિમાયા હતા, તેમને પણ આપણે આજે એક શિક્ષણવિદ તરીકે મિત્રો યાદ કરીએ છીએ। એના શિક્ષણ વિશેના પ્રચારની વાત કરીએ તો સયાજીરાવે તેમના શિક્ષણ વિશેના વિચારો રજૂ કરતા કહ્યું છે કે તેમના વિશાળ રાજ્યમાં ઠેર ઠેર પ્રાથમિક શાળાઓ અને ગ્રંથાલયો સ્થપાયા હતા। છેક 1881થી તેમણે શાળાઓ અને ગ્રંથાલયોની પ્રવૃત્તિ શરૂ કરી હતી। 1892માં જર્મની અને ઇંગ્લેન્ડનો પ્રવાસ કરી તેઓ નવી વસ્તુ શીખી લાવ્યા, તેને આધારે તેમણે તે જ વર્ષે મફત અને ફરજિયાત શિક્ષણનો અખતરો શરૂ કર્યો હતો અને આ રીતે પોતાના વિસ્તારની અંદર મફત શિક્ષણ મળે એ માટે નોટ, પેન્સિલ, સ્લેટ, પેન, ભણવાનું તમામ વસ્તુ મફત મળે, સાથે સાથે વિદ્યાર્થીઓ નિયમિત હાજરી પુરાવે તેને પ્રોત્સાહન ઇનામ આપવાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી। જે વિદ્યાર્થી ભણવા આવે તેને ઇનામ આપવામાં આવતું હતું અને જે વિદ્યાર્થી શાળાની અંદર ગેરહાજર રહે તો એને પ્રતિ માસ 1 રૂપિયો દંડ પણ ભરવાની જોગવાઈ હતી, જેના કારણે પણ એના જે શિક્ષણ પ્રિય લોકો હતા એ ધીરે ધીરે આ આહવાનની અંદર જોડાયા હતા અને દરેક બાળકોએ ફરજિયાત શિક્ષણ લેવાની શરૂઆત થઈ હતી। આ ઉપરાંત તેમણે મહારાજા સયાજીરાવ ગાયકવાડે 1907ની અંદર મફત અને ફરજિયાત શિક્ષણનો કાયદો પસાર કરી સમગ્ર વડોદરા રાજ્યને લાગુ પાડી। એ સમયમાં એક માત્ર વડોદરા રાજ્ય એવું હતું કે જો ફરજિયાત શિક્ષણની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેના પરિણામ સ્વરૂપે જ્ઞાનના દ્વાર ખુલી એના આજુબાજુના વિસ્તારમાં પણ એની જ્યોત પ્રજ્વલિત મિત્રો થઈ હતી। આ ઉપરાંત તેમની બીજી સમાજ સેવાની વાત કરીએ તો સ્ત્રીઓના વિકાસ માટે પણ એમને આપણે યાદ કરીએ છીએ। એમણે સ્ત્રી શાળાઓની પણ શરૂઆત કરી હતી, સાથે સાથે વાંચનાલયોની શરૂઆત કરી હતી, દવાખાનાઓની શરૂઆત કરી હતી, ખેડૂતો માટે પણ એમને ધ્યાન આપેલું છે। મિત્રો, બીજી એક વાત પણ મહારાજા સયાજીરાવની વાત કરતા હોય એટલે આપણે એમને ના બોલવા જોઈએ કે એમને એ સમયની માતા સમૃદ્ધ થાય, સ્ત્રી સશક્તિકરણ માટે સ્ત્રીઓ પણ પુરુષોની જેમ મજબૂત બને એટલા માટે અખાડાઓની અંદર સ્ત્રીઓ પણ જાય એ માટે પ્રયત્નો કરી, સ્ત્રીઓ માટે પણ અલગ અખાડાઓની વ્યવસ્થા કરી હતી। તમે દંગલ નામનું પિક્ચર જોયું હશે, એની અંદર જે પેલી બહેન તાલીમ લે છે તો એવા પ્રકારની સ્ત્રીઓને પણ હૃષ્ટપુષ્ટ બને, મજબૂત બને એ માટે અખાડાઓની વ્યવસ્થા કરી હતી। સાથે સાથે દરેક ગામની અંદર પુસ્તકાલયો, પ્રાથમિક શિક્ષણ મફત માટેની શાળાઓ, રાત્રિ શાળાઓ, પ્રૌઢ વ્યક્તિઓને પણ શિક્ષણ મળે માટેની વ્યવસ્થા મહારાજા સયાજીરાવ ગાયકવાડે પોતાના રાજ્યમાં કરી હતી, જેના પરિણામ સ્વરૂપે
પોતાના વિસ્તારમાં તો શિક્ષણની જ્યોત પ્રજ્વલી, પણ આજુબાજુના વિસ્તારમાં પણ એની મહેક થતાં વડોદરા અને એની આજુબાજુની અંદર શિક્ષણની વ્યવસ્થા ધીરે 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 મફત થતાં દરેક વ્યક્તિઓ આની અંદર જોડાયા હતા. સાથે એમને કાયદાના માધ્યમથી જે વિદ્યાર્થી શિક્ષણ ના લે તેને દંડની પણ વ્યવસ્થા કરી હતી, જેના પરિણામ સ્વરૂપે દંડ ના ભરવો પડે એટલા માટે પણ કેટલાક વાલીઓ વિદ્યાર્થીઓને શાળાએ મોકલતા હતા. તો આ મહામાનવે શિક્ષણ સાથે સાથે આદિવાસી ઉત્થાન માટે પણ પ્રયત્નો કર્યા હતા, સર્વોદયની પ્રવૃત્તિ પણ કરી હતી. ગરીબ વર્ગના વ્યક્તિઓ હોય, દલિતો હોય, કચડાયેલા વર્ગના લોકો હોય, મહિલાઓ હોય, આ દરેક વર્ગના વ્યક્તિઓ માટે પણ એને કામ કરેલું છે. તમે જોશો તો વડોદરાથી આગળ જે વલસાડ વિસ્તાર છે ત્યાંના આદિવાસીઓની પણ સ્થિતિ બદતર હતી, તો એને પણ સુધારવા માટે અમને ખેતી ક્ષેત્રે, શિક્ષણ ક્ષેત્રે ખેતીની અંદર પ્રોત્સાહન મળે, ખેતીના પાક સારા થાય, સારા બિયારણ મળે એ માટેની વ્યવસ્થા કરી, ત્યાંના ખેડૂતો પણ પગભર થાય એ માટેનું પગલું ભર્યું હતું. તો આવા મહામાનવને આજની તારીખમાં પણ મિત્રો આપણે યાદ કરીએ છીએ, જે કેળવણીકાર હતો, સમાજ સુધારક હતો, સાથે સાથે દરેક વર્ગના વ્યક્તિઓનો વિકાસ થાય એવું ઉમદા સપનું મહારાજા સયાજીરાવ ગાયકવાડે જોયેલું, એટલા માટે એની કામ નિઃશ્વાસ આજની તારીખમાં પણ ચોમેર ફેલાવેલી છે. આ ઉપરાંત ગરીબ વર્ગના વ્યક્તિઓને શિક્ષણ મળે એટલા માટે 1863માં તેમના રાજ્યની અંદર માત્ર 4 અંત્યંત શાળાઓ હતી, એની જગ્યાએ 82 વિદ્યાર્થીઓ ભણતા હતા. આનો વધારો કરી એમના શાસન દરમિયાન 336 જેટલી અંત્યંત શાળાઓ થઈ હતી, જેની અંદર હજારો વિદ્યાર્થીઓ શિક્ષણ લેવા માટે મિત્રો આવતા હતા. તો મહારાજા સયાજીરાવ ગાયકવાડ એક વિઝનરી વ્યક્તિ હતા. તેમણે રાજ્યના સર્વાંગી વિકાસ માટે ખાસ કરીને મહિલાઓ, દલિતો અને આદિવાસીઓના સામાજિક, શૈક્ષણિક અને આર્થિક ઉત્થાન માટે પ્રગતિશીલ કાયદાઓ ઘડ્યા હતા. તેમણે મહિલાઓને ઉચ્ચ શિક્ષણ દ્વારા તાલીમ આપી અને સ્વમાની અને સ્વનિર્ભર બનાવી હતી. મહારાજાએ એક તરફ કાયદાને અમલી બનાવ્યા હતા અને સાથે પ્રજાને વડોદરા રાજ્ય અને દેશના નવનિર્માણ માટે તૈયાર કરી હતી. માત્ર પ્રગતિશીલ કાયદાથી જ આ બધું શક્ય ના બને, પણ આધુનિક શિક્ષણ માટે સમાજને પણ જાગૃત કરવો પડે. આમ પ્રગતિશીલ કાયદા અને સામાજિક જાગૃતિ એકી સાથે સમયાંતરે વિકાસ થાય એટલા માટે મહારાજા સયાજીરાવ ગાયકવાડે અથાગ પ્રયત્નો કરેલા છે. આ મહામાનવીને આજે પણ આપણે યાદ કરી વંદન કરીએ છીએ. આભાર. આપનો સુરેશ ચૌધરી.